ગઝલ હું મારી વાઇફને અર્પણ કરું છું. અમારા જીવન સફરની સાથે તમારી ખુશબુ વહી રહી છે. અમારા જીવન સફરની સાથે તમારી ખુશબુ વહી રહી છે. અમારા શ્વાસોમાં શ્વાસ થઈને તમારી ખુશબુ વહી રહી છે. અનંત રસ્તામાં થાકી જાતે પરંતુ આશા મિલન સર્પે. અનંત રસ્તામાં થાકી જાતે પરંતુ આશા મિલન સમર્પે. અમારા દિલમાં ઉમંગ જાગે તમારી ખુશબુ વહી રહી છે. મારા જીવનના આંગણામાં સળગતા સૂરજ ઝાંઝવા છે. મારા જીવનના આંગણામાં સળગતા સૂરજ ન ઝાંઝવા છે. સમીર શીતળ વહે ત્યાં જાણે તમારી ખુશબુ વહી રહી છે. તમારી ખુશબુ વહી રહી છે. યુગોથી જે વાટ જોતા જોતા મોએ જીવન ગુજારી દીધું. યુગોથી જે વાટ જોતા જોતા અમોએ જીવન ગુજારી દીધું. હવે કહે દિલની ધડકનો કે તમારી ખુશબુ વહી રહી છે. મયુર ફેલાવી પંખ નાચે ઘટા કોયલ ન ગૂંજે કુંજન. મયુર ફેલાવી પંખ નાચે ઘટામાં કોયલ ન ગૂંજે કુંજન. કુમારથી આજ મનડું નાચે તમારી ખુશબુ વહી રહી છે. મારી કુમાશ કળીઓની પાંગરી ગઈ ચમરંગત સજાવી દઈને. કુમાશ કળીઓની પાંગરી ગઈ ચમનમાં રંગત સજાવી દઈને. સુમન સુશોભિત દરેક ડાળે તમારી ખુશબુ વહી રહી છે. ઘણાય વીતી ગયા છે મોસમ છતાંય આજે તમે કહો તો. ઘણાય વીતી ગયા છે મોસમ છતાંય આજે તમે કહો તો. બિછાઉં પલકો રસિક જે પંથે તમારી ખુશબુ વહી રહી છે. તમારી ખુશબુ વહી રહી છે. થેન્ક યુ રસિકભાઈ. રસિકભાઈ વિશે મારે વધારે કહેવાની જરૂર નથી. એ હ્યુસ્ટનનું અમારી સાહિત્ય સંહિતાનું બહુ જ અમૂલ્ય નજરાનું છે. એવો જ બીજો નંબર કદાચ સમતોલ સેમ નંબર જો આપવાનો હોય તો તે છે અમારા ચિમનભાઈ પટેલ. હવે એમનો વારો છે.
પણ એ પહેલાં મારા બે શબ્દ. એક શબ્દ છે અછો અછો. હું માનું છું ઘણા લોકોને ખબર હશે, અછો અછો એટલે ખૂબ લાડ દેવો, ખૂબ લાડ કરવો, ખૂબ પ્રેમ કરવો. અછો અછો. અને બીજો શબ્દ છે અજમો દેવો. કદાચ ઘણાને ખબર નહીં હોય કે અજમો દેવાનો મતલબ શું. અજમો દેવાનો મતલબ છે લાંચ આપવી. ચીમનભાઈ જે છે એમની એક વાર્તા જે 100 વર્ષ આપણે પરિષદને પૂરા છે, એમણે પુસ્તિકાઓ બહાર પાડે છે, એમાં એમની એક લઘુકથાને સ્થાન આપવામાં આવ્યું. થેન્ક યુ. હેલો, આદિલ મંસૂરી સાહેબ જ્યારે આપની વચ્ચેથી વિદાય થયા એ દિવસે મેં આ લખવાની શરૂઆત કરી હતી એમને અર્પણ કરવા, પણ એ પૂરી થઈ નહીં. પણ આજે મેં સવારે મહેનત કરીને પૂરી કરી છે અને મેં એમના રદીફ મળે ન મળે લીધા છે. ખાઈ લો પકવાન પેટ ભરી, મળે ન મળે. ખાઈ લો પકવાન પેટ ભરી, મળે ન મળે. લખી લો ગઝલ શબ્દ ફરી, મળે ન મળે. લખી લો ગઝલ શબ્દ ફરી, મળે ન મળે. વિદેશે ફરવાનું સરળ થઈ ગયું છે હવે. વિદેશે ફરવાનું સરળ થઈ ગયું છે હવે. ફરી લે મન ભરી, આ તક ફરી મળે ન મળે. કરી રાખ્યું છે ધન ભેગું આજ સુધીમાં ઘણું. મારી બરાબર છે? કરી રાખ્યું છે ધન ભેગું આજ સુધીમાં ઘણું. દઈ દે દાનમાં થોડું, લેનાર વળી મળે ન મળે. કરી છે વાતો ખોટી તે પીઠ પાછળ તો ઘણી. કરી છે વાતો ખોટી તે પીઠ પાછળ તો ઘણી. કહેવું હશે સાચું, સાંભળનાર વળી મળે ન મળે. દોડતો જાય દેવ દર્શને મંદિરમાં નવા વર્ષે. દોડતો જાય દેવ દર્શને મંદિરમાં નવા વર્ષે. પુણ્ય મા બાપના પગનું ઘડી ઘડી મળે ન મળે. ખબર નથી કોઈને આ દિલ બંધ પડશે ક્યારે. ખબર નથી કોઈને આ દિલ બંધ પડશે ક્યારે. કરી લો માનવ દર્શન મન ભરી, મળે ન મળે. અને છેલ્લી લીટી છે, છેલ્લી શેર છે. નવું શું જાણ્યું તે સભામાં જઈને ચમન. નવું શું જાણ્યું તે સભામાં જઈને ચમન. અંદરના સૂરને સાંભળ, એ પછી મળે ન મળે.